ભાઈ હું થયું યાર ઉદાસ ઉદાસ બેઠા હશે યાર? અરે હું કહું ભાઈ તમને યાર, કાલે કે મેં મોબાઈલ માં જોઈને એમ કહી દીધું કે સાટા પડે એમ, ન્યૂઝ વાળા મને અંદર નો અવતાર સમજી ગયા. એને શું થઈ ગયું ભાઈ યાર? અરે ભાઈ પેલી સરપંચ સૂર્ય હાથ કાપીને બેઠી है बबड़ी यार. હવે તો હું અંતકીસ પन्नों में कह रही है. तो गाइस ऐसा ही वीडियो देखने के लिए हमारे पेज को फॉलो करें और लाइक करें और